કદાચ એ વાતની કોઈને જાણ પણ નહીં હોય કે આજે વિશ્વ આગ નિવારણ દિન છે. દર વર્ષે 14 એપ્રિલના દિવસની આગ નિવારણ દિન તરીકે ઉજવવામાં આવે છે, પણ ભારતમાં આ મહત્વના દિવસની મહત્તા દિવસે દિવસ ભૂલાતી જાય છે. ત્યારે આજના દિવસે સંસ્કૃત પાઠશાળા, ગાંધી જીવન કેન્દ્ર તથા હાટકેશ સેવા મંડળ દ્વારા આગ નિવારણ દિન પ્રસંગે ભુજ ખાતે એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભુજ સુધરાઈના વિરોધ પક્ષના નેતા શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શ્રી નવલસિંહ જાડેજા, નાગર જ્ઞાતિના અગ્રણી શ્રી ઇન્દ્રવદનભાઈ છાયા તથા અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આગ બચાવ અંગેની પ્રતિજ્ઞાનું વાંચન કરવામાં આવ્યું હતું. સંસ્કૃત પાઠશાળાના શ્રી વિભાકરભાઈ અંતાણીએ પ્રતિજ્ઞાનું વાંચન કરાવ્યું હતું તથા આગ નિવારણનું મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે શ્રી વિભાકરભાઈ અંતાણીએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી. આજે 14 એપ્રિલ એટલે આગ નિવારણ દિન તરીકે ઉજવવામાં આવે છે. ભુજની હટકેશ સેવા મંડળ, ગાંધી જીવન કેન્દ્ર અને સંસ્કૃત પાઠશાળા દ્વારા આજે આગ નિવારણ દિન પ્રસંગે એક પ્રતિજ્ઞાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્દ્રવદનભાઈ છાયા, નવલસિંહભાઈ જાડેજા અને શ્રી ભાઈ કેવા રાજેન્દ્રસિંહભાઈ જાડેજાના વડપણ હેઠળે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમારા મહિલા વિંગના ભૈરવીબેન વૈદના માર્ગદર્શન હેઠળે આજે અમે આગ નિવારણ દિન પ્રસંગે પ્રતિજ્ઞાનું વાંચન કરવામાં આવ્યું હતું. અને અગાઉ જ્યારે અમે હોમગાર્ડમાં હતા ત્યારે આગ નિવારણ દિવસે બધા પ્રસંગો પણ થતા એના નિર્દેશ બતાવવામાં આવતા, ત્યારે આજે લોકોની જ પણ ખબર નહીં હોય કે 14 એપ્રિલે કયો દિવસ. 14 એપ્રિલ એટલે આગ નિવારણ દિન છે અને દરેક નાગરિકે આગ નિવારણ દિન પ્રસંગે પોતાની પવિત્ર ફરજ બજાવશે તો ચોક્કસપણે આપણે નક્કર કાર્યક્રમ કરી શકશું. આ પ્રતિજ્ઞા એટલે લેવામાં આવે છે કે હું નાગરિક તરીકે મારી શું ફરજ બજાવીશ અને શું ફરજ કરીશ એ બાબતમાં આગ નિવારણ દિન પ્રસંગે આ પ્રતિજ્ઞાનું વાંચન એટલે કે આપણા ઘર પાસે કે આપણા મોહલ્લામાં ક્યાંય આગ લાગી હોય ત્યાં હું મારી કર્તવ્ય ફરજ બજાવું એવી નિષ્ઠા સાથે આ કામ કરવા માટે હું આ પ્રતિજ્ઞા લેવાનો અભિગ્રામ રાખ્યો છે.